હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું લીલા વટાણાનું એકદમ નવું શાક. તો ફ્રેન્ડ્સ, લીલા વટાણાનું શાક તમે અનેક વખત બનાવતા હશો, પણ એક વખત મારી રીતે બનાવો. આંગળા ચાટતા રહી જાવ ને એટલું સ્વાદિષ્ટ શાક તૈયાર થશે, અને બનાવવાનો સમય માત્ર 10 મિનિટ. તો ચાલો બનાવીએ લીલા વટાણાનું નવું શાક. વટાણાનું નવું શાક બનાવવા માટે અહીંયા મેં 1 કપ ફ્રેશ વટાણા લીધા છે. ફ્રેન્ડ્સ, અત્યારે માર્કેટમાં ખૂબ જ પ્રમાણમાં વટાણા આવે છે, તો વટાણાનો ભરપૂર ઉપયોગ કરી લેવો જોઈએ. તો આ વટાણાનું આપણે એકદમ નવું જ શાક બનાવવાનું છે. એના માટે વટાણા સાઈડ પર રાખી દઈશું અને એક મિક્સર જારમાં 3 રફલી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળીની સાથે 2 ટમેટા ઉમેરી દઈશું. ટમેટા પણ આપણે રફલી સમારીને ઉમેરી દઈશું. નાનો ટુકડો આદુ અને સાથે 1 લીલું મરચું પણ ઉમેરી દઈશું. અને જે આપણે વટાણા લીધેલા છે ને, વટાણામાંથી 1 મુઠ્ઠી જેટલા વટાણા આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું અને બધું જ પાણી નાખ્યા વગર પીસી લઈશું. તો શાક માટેની સ્પેશિયલ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. ગ્રેવી સાઈડ પર રાખી દઈશું. અને અહીંયા મેં અડધો કપ ઘરનું જમાવેલું ફ્રેશ દહીં લીધેલું છે. દહીં સાથે થોડા મસાલા કરી લઈશું. અડધી ચમચી મીઠું ઉમેરશું. મીઠું અત્યારે આપણે થોડું જ ઉમેરશું. આગળ પણ આપણે મીઠાનો ઉપયોગ કરવાનો છે, એટલે અત્યારે દહીં સાથે આપણે દહીંના ભાગનું જ મીઠું ઉમેરવાનું છે. 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર અને 1 ચમચી ધાણા જીરું ઉમેરી અને બધું જ સરસ મિક્સ કરી લઈશું. આ રીતે દહીં સાથે મસાલા ઉમેરી દેશો ને એટલે મસાલા સરસ ફૂલી જશે અને શાકમાં ગ્રેવીનો ટેસ્ટ પણ બહુ સરસ આવશે. દહીં સાથે મસાલા સરસ મિક્સ કરી લીધા છે. હવે શાક બનાવી લઈએ. શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં અડધી ચમચી જીરું, અડધી ચમચી રાઈ અને સાથે 2 ચમચી જેટલું લીલું લસણ ઉમેરશું. લીલા લસણની જગ્યાએ તમે સૂકું લસણ પણ ઉમેરી શકો છો. અત્યારે આપણે શાકમાં લસણ ડુંગળી બંનેનો ઉપયોગ કરેલો છે, પણ તમે લસણ ડુંગળી ના ખાતા હોય તો લસણ ડુંગળી સ્કીપ કરી શકો છો. ચપટી હિંગ ઉમેરશું અને તરત જ તૈયાર કરેલી મસાલા પેસ્ટ ઉમેરી દઈશું. મસાલા પેસ્ટ ઉમેરી તરત ઢાંકણ ઢાંકી દઈશું, જેથી છાંટા બહાર ના ઉડે. ઢાંકણ ખોલી અને બધું જ સરસ મિક્સ કરી લઈશું. આ ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું, જેથી મસાલા પેસ્ટ એકદમ સરસ સંતળાઈ જાય અને મસાલાનો કલર પણ એકદમ સરસ આવે. ડુંગળી ટમેટા ગમે ત્યારે શાકમાં ઉમેરતા હોય એકદમ સારી રીતે સંતળાઈ જાય, બધું જ તેલ છૂટવું પડે ને પછી આગળના મસાલા ઉમેરવાના. તો અહીંયા બધું સરસ મિક્સ કરી લીધું છે. થોડીવાર ઢાંકણ ઢાંકી દઈશું, જેથી ગ્રેવી ઝડપથી તૈયાર થાય. થોડીવાર પછી જોઈએ ને તમે જુઓ કે કડાઈમાં સાઈડમાં બધું તેલ છૂટું પડેલું દેખાય છે. એક વખત બધું મિક્સ કરી લીધા પછી જે આપણે દહીં સાથે મસાલા મિક્સ કરીને રાખેલા છે ને, એમાં એક વખત સરસ ચમચી ફેરવી લેશું. તો તમે જુઓ કે દહીં સાથે મસાલા મિક્સ કરવાથી મસાલા સરસ ફૂલી ગયા છે અને ગ્રેવી સરસ ઘટ થઈ ગઈ છે. તો મસાલા પેસ્ટ પણ કડાઈમાં ઉમેરી દેશું. હવે દહીંની પેસ્ટ પણ આપણે સરસ મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, વટાણાનું શાક તમે અનેક વખત બનાવ્યું હશે, પણ આજે આપણે એક અલગ રીતે શાક બનાવવાનું છે. વટાણાનો કલર એકદમ લીલોછમ જળવાઈ રહેશે, એટલું મસ્ત આ શાક આપણે તૈયાર કરશું. હવે દહીંની પેસ્ટ પણ આપણે સરસ મિક્સ કરી દીધી છે. ફરી પાછું ઢાંકણ ઢાંકી દેશું, જેથી છાંટા બહાર ના ઉડે. આ ટાઈમે પણ ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. હવે અહીંયા કડાઈમાં આપણી આ ગ્રેવી સરસ તૈયાર થાય ને ત્યાં સુધીમાં આપણે બાજુના ગેસ પર એક પ્રોસેસ કરી લઈએ. અહીંયા બાજુના ગેસ પર બીજી કડાઈ મૂકેલી છે, તો એ કડાઈમાં માત્ર 1 ચમચી જેટલું તેલ ઉમેરશું. બાજુના ગેસ પર પેનમાં આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરેલું છે. તેલ ગરમ થાય ને એટલે 1 ચમચી જેટલા તલ, 1 ચમચી જેટલી વરિયાળી અને સાથે ચપટી જેટલી હળદર ઉમેરશું. આ ત્રણેય વસ્તુ સરસ કકડી જાય ને એટલે જે આપણે વટાણા લીધેલા છે ને એ વટાણા કડાઈમાં ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખી અને વટાણા એકદમ સરસ સાંતળી લેશું. તમે ગ્રેવી સાથે વટાણા ઉમેરી દેશો ને તો વટાણાને બફાતા ઘણો સમય લાગશે, પણ આ રીતે આ પ્રોસેસ તમે સાઈડમાં કરી લેશો ને તે માત્ર 2 જ મિનિટમાં તમારા વટાણા એકદમ સરસ બફાઈ જશે અને વટાણાનો એકદમ લીલોછમ કલર પણ જળવાઈ રહેશે. હવે તમને આગળ કહેલું ને કે આપણે ખાલી
થોડું મીઠું ઉમેરેલું. અત્યારે પણ આપણે મીઠું ઉમેરવાનું છે જેથી વટાણા ઝડપથી સોફ્ટ થઈ જાય. તો અત્યારે પણ હું અડધી ચમચી જેટલું મીઠું ઉમેરું છું. એટલે મીઠાનું બેલેન્સ તમારે તમારા ટેસ્ટ પ્રમાણે કરી રાખવાનું. સાથે થોડી ખાંડ પણ ઉમેરી દેશું જેથી વટાણા ઝડપથી કૂક થઈ જશે અને એકદમ લીલાછમ પણ રહેશે. અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને વટાણા તેલ સાથે સરસ સાંતળી લેશું. અને વટાણા સાથે માત્ર 1 જ ચમચી જેટલું પાણી ઉમેરશું જેથી વટાણા ફૂટી અને બહાર ના ઉડે. તમે એમ જ ખાલી તેલમાં વટાણા સાંતળશો ને તો વટાણા જેમ જેમ કૂક થતા જશે ને એમ વટાણા ફૂટશે અને બહાર ઉડશે. 1 ચમચી જેટલું પાણી ઉમેરશો ને તો વટાણા ઝડપથી બફાઈ પણ જશે અને બહાર પણ નહીં ઉડે. ઢાંકણ ઢાંકી દેશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું. અને આ બાજુ આપણે શાકની ગ્રેવી પણ ચેક કરી લઈએ. અહીંયા ઢાંકણ ખોલીને જોઈએ ને તો તમે જોઈ શકો છો કે ગ્રેવીમાંથી બધું તેલ છૂટું પડી ગયું છે અને ગ્રેવી એકદમ મસ્ત ઘટ થઈ ગઈ છે. જુઓ ફ્રેન્ડ્સ કે આ રીતે ચમચો ફેરવવા છતાં પણ તેલ એકદમ છૂટું ને છૂટું જ રહે છે. હવે ગ્રેવી થોડી પાતળી કરવા માટે અડધા કપ જેટલું પાણી ઉમેરશું. વધારે પાણી નથી ઉમેરવાનું. આ વટાણાના શાકની ગ્રેવી થોડી ઘટ હોય ને તો જ શાકનો ટેસ્ટ એકદમ મસ્ત આવે. અને ગ્રેવી સાથે જ્યારે પાણી ઉમેરતા હોય ને ત્યારે ગરમ પાણીનો ઉપયોગ કરવાનો જેથી કુકિંગ પ્રોસેસ ધીમી ના પડે અને શાકનો કલર પણ એકદમ મસ્ત જળવાઈ રહે. બધું મિક્સ કરી દીધું છે. ફરી થોડી વાર ઢાંકણ ઢાંકી દઈશું. 2 થી 3 મિનિટ પછી જ અહીંયા વટાણા ચેક કરી લઈએ. વટાણા સરસ કૂક થઈ ગયા છે. હાથેથી પ્રેસ કરીને જોઈએ ને તો અહીંયા તમે જુઓ કે થોડી જ વારમાં આપણા વટાણા સરસ કૂક થઈ જાય છે. આટલા વટાણા કૂક કરવામાં તમે જો ગ્રેવી સાથે ઉમેરશો ને તો ગ્રેવી સાથે વટાણા કૂક થતાં બહુ વધારે સમય લાગી જાય. એટલે 2 થી 3 મિનિટમાં જ આપણા વટાણા સરસ કૂક થઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો ફ્રેન્ડ્સ અહીંયા તમે જુઓ કે ગ્રેવીમાંથી બધું તેલ છૂટું પડી ગયું છે અને આપણી ગ્રેવી મસ્ત તૈયાર થઈ ગઈ છે. હવે આ શાકને સુપર ટેસ્ટી બનાવવા માટે થોડી ફ્રેશ સમારેલી મેથીની ભાજી ઉમેરશું. તમે કસૂરી મેથી પણ ઉમેરી શકો છો પણ અત્યારે સિઝન છે અને લીલી મેથી પુષ્કળ પ્રમાણમાં આવે છે. હું સજેસ્ટ કરીશ કે બને ત્યાં સુધી તમે લીલી મેથીનો ઉપયોગ કરજો. બહુ સરસ ટેસ્ટ આવશે. લીલી મેથી પણ ગ્રેવી સાથે સરસ મિક્સ કરી લેશું. ગ્રેવી સરસ ગરમ હોવાથી લીલી મેથીને કૂક થતાં વધારે સમય નહીં લાગે. અને હવે જે આપણે સાઈડમાં કૂક કરીને રાખેલા વટાણા છે ને એ કડાઈમાં ઉમેરી દઈશું. વટાણા પણ ગ્રેવી સાથે મિક્સ કરી દઈશું. ફરી પાછું 1 મિનિટ ઢાંકણ ઢાંકી દઈશું જેથી ગ્રેવીની એકદમ મસ્ત ફ્લેવર વટાણા સાથે મિક્સ થઈ જાય. 1 મિનિટમાં જ અહીંયા તમે જુઓ કે ગ્રેવી સાથે વટાણા સરસ મિક્સ થઈ ગયા છે અને ઢાંકણ ખુલતા ફ્રેન્ડ એટલી મસ્ત સુગંધ આવી રહી છે કે અત્યારે જ શાક ખાવાની ઈચ્છા થઈ ગઈ. થોડો ગરમ મસાલો ઉમેરશું. ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરશું. બધું મિક્સ કરી લેશું. તો જુઓ ફ્રેન્ડ્સ તમને કહેલું ને કે વટાણાનો એકદમ લીલોછમ કલર જળવાઈ રહે ને એ માટે આ પ્રોસેસ કરવી ખાસ જરૂરી છે. તો અહીંયા જુઓ ફ્રેન્ડ્સ કે લાલ ગ્રેવી સાથે લીલા વટાણાનો દેખાવ કેટલો મસ્ત આવે છે. તો ફ્રેન્ડ્સ જો આવા નવા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને 1 લાઇક ચોક્કસ આપજો. અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.